So in TY, our next chapter is the Factories Act 1948. TY ની અંદર જે next chapter છે આપણું એ છે the Factories Act 1948. Sales of goods, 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 sales of goods Act 1930 એ લાસ્ટ ફેઝમાં હતું. એક કે બે લેક્ચરની અંદર કન્ટિન્યુ કરશું આપણે, બટ બિફોર દેટ આપણે ન્યૂ ચેપ્ટર ત્યાં સ્ટાર્ટ કરીએ તો ફેક્ટરીઝ એક્ટ 1948. હવે એની અંદર જે બેઝિક ઇન્ટ્રોડક્શન, ડેફિનેશન અને વેરિયસ ટર્મ્સ યુઝ અને ફેક્ટરીઝ એક્ટ જે છે એ આપેલા છે. સૌથી પહેલાં એક્સપ્લેન કરું છું. મટીરિયલ જે છે હું ગ્રુપની અંદર શેર કરી દઈશ. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ વોટ્સ ધ મિનિંગ ઓફ ફેક્ટરી? તો ભાઈ આ એક છે એ પૂરેપૂરો ફેક્ટરી રિલેટેડ છે. ફર્સ્ટ ઓફ ઓલ એ સમજાવે છે વોટ્સ ધ મિનિંગ ઓફ ફેક્ટરી, મતલબ ફેક્ટરી કોને કહેવાય. તો કહે છે લોકો ધ પ્રિમાઇસીસ વેર ઓન 10 or more person are engaged if power is used, or 20 or more person are engaged if power is not used in a manufacturing process that's known as a factory. મતલબ કે માની લો કોઈ કંપની છે, કોઈ ફેક્ટરી છે, કારખાનું જે આપણે કહીએ, ઇન કેસ કે ત્યાં પાવર ઇઝ એંગેજ. પાવર ઇઝ એંગેજનો મિનિંગ એવો થાય કે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર જો પાવરની રિક્વાયરમેન્ટ હોય, મતલબ કે ઇલેક્ટ્રિસિટી યુઝ કરતા હોય, લોકો કન્ઝ્યુમ કરતા હોય, એટ ધેટ ટાઈમ એ વર્કિંગ પ્લેસ ઉપર 10 કરતાં વધારે વ્યક્તિ જો કામ કરે તો એ જગ્યાને, મતલબ કે એ પ્રિમાઇસીસને ફેક્ટરી તરીકે કન્સિડર કરવામાં આવશે. અને એ ફેક્ટરીની અંદર તો કે ફેક્ટરીઝ એક્ટ જે છે એપ્લિકેબલ થાય એને ફેક્ટરીઝ એક્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરવાના. સેકન્ડ જે છે એ લોકો કહે છે એંગેજ ઇફ પાવર ઇઝ નોટ યુઝ 20 or more person. માની લો કે કોઈ એવી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કોઈ કરે છે કે જેની અંદર પાવર, ઇલેક્ટ્રિસિટીનો યુઝ નથી થતો. સો એટ ધેટ ટાઈમ એ બિઝનેસ પ્રિમાઇસીસની અંદર 20 or more person ત્યાં રોકાયેલા છે, મતલબ કે એંગેજ છે, વર્ક કરે છે, તો એ બિઝનેસ પ્રિમાઇસીસને એઝ અ કંપની, એઝ અ ફેક્ટરી એ લોકો કન્સિડર કરશે. એન્ડ ફેક્ટરીઝ એક્ટ ઇઝ એપ્લિકેબલ ઓન ધેટ બિઝનેસ પ્રિમાઇસીસ. તો એના પાસે ફેક્ટરી. તો ફર્સ્ટ ઓફ ઓલ વોટ્સ ધ મિનિંગ ઓફ ફેક્ટરી ક્લિયર થઈ ગયું કે એ 10 or more person or 20 or more person as the case may be power is used or not used જે પણ છે એ જગ્યા ઉપર એને ફેક્ટરી તરીકે કન્સિડર કરશે અને એના ઉપર લોકો ફેક્ટરીઝ એક્ટ એપ્લિકેબલ થાય. નેક્સ્ટમાં કહે છે ઓબ્જેક્ટિવ ઓફ ધીસ એક્ટ. તો કહે છે ધ એક્ટ હેઝ બીન એનેક્ટેડ પ્રાઇમરીલી વિથ ધ ઓબ્જેક્ટ ઓફ પ્રોટેક્ટિંગ ધ વર્કર્સ employed in a factory against industrial and occupational hazards. What's the meaning of industrial and occupational hazards? તો કે ઘણા બધા બિઝનેસ એવા હોય, ઘણા બધા વર્કિંગ પ્રોસેસ અને મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ એવા હોય વિચ ઇઝ hazardous and injurious for the health of the person, કે જે લોકોના હેલ્થ માટે તો કે નુકસાનકારક હોય. અને એ ફેક્ટરીમાં વર્ક કરવાથી, એ hazardous પ્રોસેસ કરવાથી તો કે એના જે બોડી, મતલબ કે જે એના બોડી પાર્ટ જે છે એને ઇન્જરીયસ થાય, ડેમેજ થાય, ઇન્જરીઝ થવાના ચાન્સીસ હોય તો એને કહેવાશે ઇન્જરિયસ પ્રોસેસ, હેઝાર્ડિયસ પ્રોસેસ. તો આ જગ્યા ઉપર ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપેલા છે ફેક્ટરીઝ એક્ટમાં. ઈચ એન્ડ એવરી ફેક્ટરી ઇઝ રિક્વાયર્ડ ટુ ફોલો ધેટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. તો દરેક લોકોએ ફોલો કરવા પડશે. For that purpose, it seeks to impose upon the owner or the occupier certain obligation to protect the worker and to secure for them employment in a condition conductive to their health and safety. So it's prime responsibility of the occupier. અહીંયા કીધું છે કે occupier. What's the meaning of occupier? તો કે જે પણ પર્સન જે છે જે ફેક્ટરી ચલાવતો હોય એઝ અ રિસ્પોન્સિબલ પર્સન દેટ્સ નોન એઝ અ મેનેજર પર્સન ઓર ઓક્યુપાયર પર્સન. તો એ ઓક્યુપાયર પર્સનની ઘણી બધી રિસ્પોન્સિબિલિટી છે કે જેને ફૂલફિલ કરવી પડશે. કે ફોર એક્ઝામ્પલ કોઈ ફેક્ટરી પ્રિમાઇસીસ ચલાવે છે તો એટ ધેટ ટાઈમ ઘણા બધા સેફટી મેઝર જેને કહેવાય તો સેફટી મેઝરને ફોલો કરવા પડશે. હેલ્થ ટિપ્સને ફોલો કરવી પડશે. કે ફોર એક્ઝામ્પલ એમ કહું કે કોઈ જગ્યા પર બિઝનેસ પ્રિમાઇસીસ ઉપર આગ લાગી જાય તો સેફટી મેઝર તરીકે ત્યાં જે પણ આગને કંટ્રોલમાં રહેવા માટે જે પણ સેફટી મેઝર હોય રાખવા પડશે. તેના આફ્ટર એમ કહું કે હેઝાર્ડિયસ પ્રોસેસ છે કે કોઈ એવી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે તો એ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝની જે પ્રોસેસ હોય વિચ ઇઝ ડેન્જરિયસ ફોર ધી હેલ્થ, તો એ લોકોના હેલ્થ માટે ડેન્જરિયસ છે, તો એનાથી પ્રોટેક્ટ થાય એ માટે એ લોકોએ એટલા માટે એ લોકોએ તો કે જે પણ સેફટી મેઝર હોય એના મેઝરમેન્ટ જે છે એ પણ યુઝ કરવા પડશે. જેમ કે હાથના મોજા પહેરવા પડશે, પગના મોજા પહેરવા પડશે, તો એ છે સેફટી મેઝર. તો ઈચ એન્ડ એવરી પર્સન ઇઝ રિક્વાયર્ડ ટુ ફોલો ધેટ રૂલ્સ, રેગ્યુલેશન એન્ડ સેફટી મેઝર ઇન ધેટ ફેક્ટરી. તેના પર કહે છે applicability of this act at any place wherein manufacturing process is carried on with or without the aid of power or is so ordinarily carried on, notwithstanding that the number of persons employed therein is less than 10 if working with the aid of power, less than 20 if working without the aid of power. તો એવું કહે છે કે જે જગ્યા ઉપર પાવરનો યુઝ થાય છે એટ ધેટ ટાઈમ 10% કરતાં વધારે એમ્પ્લોઈઝ જો ત્યાં વર્ક કરતા હોય તો ફેક્ટરી એક્ટ એપ્લિકેબલ થશે.
અને વિધાઉટ એડ ઓફ પાવર મતલબ કે પાવરનો યુઝ કર્યા વગર મતલબ કે ઇલેક્ટ્રિસિટી યુઝ નથી કરતા એટ ધેટ ટાઈમ 20 or more workers વર્ક કરે છે તો ફેક્ટરીઝ the person the person working there are not employed by owner thereof but they are working with the permission of the under agreement with such owner મતલબ એવું કહે છે કે ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી તમે કોઈને હાયર કરેલા છે કે તમે જો પોતે ઓનર છો એન્ડ દેન આફ્ટર તમે કોઈ પર્સન એઝ હાયર કરેલા છે તો એ તમારા વર્કર કન્સિડર થાય અધરવાઇઝ એમ કહું કે કોઈ કંપની થ્રુ જેમ કે કોઈ વોચમેન આપણે ફેક્ટરીની અંદર રાખતા હોય તો કોઈ કંપની થ્રુ સિક્યુરિટીની જે કંપની છે એના થ્રુ આપણે એ વર્કરને ઇનડાયરેક્ટલી હાયર કરેલ છે તો એ પર્સન પણ 20 or 10 ની લિમિટ જે છે એની અંદર કન્સિડર કરી શકાશે સો when power is used 10% and when power is not used at that time 20% of more worker if working in a factory at that time factories act is applicable તો જે જગ્યા ઉપર 10 કરતાં વધારે અને 20 કરતાં વધારે જો પાવરનો યુઝ થાય તો 10 or more person અને પાવર યુઝ નથી કરતો તો 20 or more person એમ્પ્લોય કરેલા છે એટ ધેટ ટાઈમ ફેક્ટરીઝ એક્ટ એપ્લિકેબલ થાય તેના પર એ લોકો એક ડેફિનેશન પૂછશે શોર્ટ નોટ પણ આવે તમને લોકોને એક્ઝામની અંદર વોટ ઇઝ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કોને કહેવાય તો આ જે યુઝ કરેલ લેંગ્વેજ છે એ એકદમ એન્જિનિયરિંગ લેંગ્વેજ છે એટલે થોડું ધ્યાનથી સમજજો મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કોને કહેવાય તો કહે છે એ લોકો મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ મીન્સ એની પ્રોસેસ ઓફ મેકિંગ મતલબ માની લો કે કોઈ વસ્તુ તમે બનાવો છો મેન્યુફેક્ચરિંગ કરો છો દેટ્સ નોન એઝ અ મેકિંગ અલ્ટરેશન મતલબ કે કોઈ વસ્તુની અંદર ચેન્જીસ કરવા અલ્ટરેશનની પ્રોસેસ કરવી રિપેરિંગ વર્ક કરવું ઓર્નામેન્ટિંગ કરવું ફિનિશિંગ પ્રોસેસ કરવી જોબ વર્ક કરવું પેકિંગ મટીરિયલ પેકિંગ કરવું ઓઇલિંગ કરવું વોશિંગ ક્લીનિંગ બ્રેકિંગ અપ ડેમોલિશિંગ મતલબ કોઈ વસ્તુને તોડવી ઓર અધરવાઇઝ ટ્રેટિંગ ઓર એડેપ્ટિંગ any article or substance with a view to its use, sell, transport, delivery or disposal. मतलब कि આવું કોઈ પણ વર્ક કરો છો at that time that's known as a manufacturing process. Otherwise બીજો પણ કહે છે લોકો pumping oil pumping કરવું water, sewage or any other substance मतलब એ રિલેટેડ કોઈ એક્ટિવિટી કરવી generating, transforming and transmission of the power કે જે લોકો જીબી અને ગેટકો જે છે કે જે લોકો પાવર ટ્રાન્સમિશનનું વર્ક કરે છે composing type for printing by letter press, lithography, photogravure or other similar process or book binding मतलब कि જે પ્રેસ રિલેટેડ એક્ટિવિટી છે જ્યાં છાપકામનું કામ થતું હોય કોઈ કાગળ હોય કે કોઈ અધરવાઇઝ કોઈ અધર મટીરિયલ હોય જેના ઉપર એ લોકો પ્રિન્ટિંગ કરતા હોય દેટ્સ નોન એઝ એ લિથોગ્રાફી તો એ કોઈ પણ પ્રકારનું વર્ક થાય છે એને પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર કવર કરી શકાય દેન આફ્ટર કન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન રિપેરિંગ વર્ક રીફિટિંગ વર્ક ફિનિશિંગ વર્ક ઓર બ્રેકિંગ અપ ઓફ શિપ એન્ડ વેસલ મતલબ કે જે મોટા મોટા વાહન જે શિપ છે એ લોકોને તોડવાનું કામ કરતા હોય બ્રેકિંગનું વર્ક કરતા હોય જેમ કે અલંગ ગુજરાત હોય તો એની અંદર એક બંદર છે અલંગ બંદર તો એ જગ્યા ઉપર શિપ એન્ડ વેસલને એ લોકો તોડવાનું બ્રેકિંગ કરવાનું કામ કરતા હોય દેટ ઓલ્સો નોન એઝ એ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ પ્રિઝર્વિંગ ઓર સ્ટોરિંગ એની આર્ટિકલ ઇન અ કોલ્ડ સ્ટોરેજ મતલબ કે જે લોકો કોલ્ડ સ્ટોરેજ રિલેટેડ બિઝનેસ કરે છે જે લોકો વસ્તુને સાચવે છે મતલબ કે સ્ટોરેજ કરીને રાખે છે એ એક્ટિવિટી પર વન ટાઈપ ઓફ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર કન્સિડર થશે તો આ છે આપણી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ નાવ નેક્સ્ટ ડેફિનેશન ઇઝ હુ ઇઝ અ વર્કર મતલબ વર્કર કોને કહેવાય કે જે લોકો બિઝનેસ પ્રિમાઇસીસની અંદર વર્ક કરે છે જે લોકો ત્યાં એમ્પ્લોય છે અને એઝ અ વર્ક કરે છે ફોર ધી સેલેરી that person is known as a worker તો કહે છે a person employed in any manufacturing process or cleaning or any work incidental to the manufacturing process it means to say that કે માની લો કે કોઈ વર્કર ડાયરેક્ટલી રીતે જો મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ સાથે સંકળાયેલ છે મતલબ કે કનેક્ટેડ છે that person is known as a worker or indirectly if that person is connected with the manufacturing process માની લો કે ડાયરેક્ટલી કોઈ કનેક્ટિંગ નથી બટ માની લો કે કોઈ ક્લીનર છે કે જે સાફ સફાઈનો વર્ક કરતો હોય કઈ પ્લેસ અંદર તો કે એવી બિઝનેસ પ્રિમાઇસીસ કે જ્યાં મેન્યુફેક્ચરિંગ રિલેટેડ પ્રોસેસ થાય છે એટ ધેટ ટાઈમ ધેટ પર્સન is also known as a worker તો એને પણ આપણે વર્કર તરીકે કન્સિડર કરશું a person employed directly or by through any agency with or without the knowledge of the principal employer માની લો કે કોઈ તમે પર્સનને ડાયરેક્ટલી હાયર કરો છો તમારી કંપનીમાં કોઈ મશીનરીને ઓપરેટ કરવા માટે એટ ધેટ ટાઈમ ધેટ પર્સન ઇઝ નોન એઝ અ વર્કર તો એ તમારો વર્કર છે સેકન્ડ થિંગ કે માની લો કે તમે કોઈ એજન્સી થ્રુ તમારા બિઝનેસ પ્રિમાઇસીસ ઉપર કોઈ પર્સનને અપોઇન્ટ કરો છો એટ ધેટ ટાઈમ ધેટ પર્સન ઇઝ ઓલ્સો યોર એમ્પ્લોયી मतलब कि એ પણ તમારો એમ્પ્લોય કન્સિડર થશે વેધર ફોર રેમ્યુનરેશન ઓર નોટ मतलब તમે એને રેમ્યુનરેશન પેડ કરો છો मतलब કે મહેનતાણું જે પણ સેલરી પેડ કરતા હોય અથવા તો નથી કરતા मतलब ડાયરેક્ટલી નથી કરતા બટ તમે કોઈ એજન્સીને પેડ કરો છો અને એ એજન્સી એને સેલરી પેડ કરે છે તો તે પણ વ્યક્તિ તમારો પર્સન જે છે એ તમારો વર્કર કન્સિડર થશે
રિલેશનશિપ ઓફ માસ્ટર એન્ડ સર્વન્ટ, કે જે જગ્યા ઉપર રિલેશનશિપ છે માસ્ટર અને સર્વન્ટની, કે તમે તો કે માસ્ટર છો અને તમારી અંડરમાં કોઈ પણ એઝ અ સર્વન્ટ વર્ક કરે છે, ધેટ પર્સન ઇઝ નોન એઝ એ વર્કર. તો એ દરેક વ્યક્તિને વર્કર તરીકે કન્સિડર કરવામાં આવશે. તેના પર કહે છે એ લોકો ડેફિનેશનની અંદર એડલ્ટ. એડલ્ટ મીન્સ વોટ? તો જે પર્સનની એજ જે છે 18 યર્સ કરતાં વધારે છે, 18 વર્ષ કરતાં વધારે છે, ધેટ પર્સન ઇઝ નોન એઝ એ એડલ્ટ. એડલ્ટન મીન્સ કે જે વ્યક્તિની ઉંમર 15 વર્ષ કરતાં વધારે છે પણ 18 વર્ષથી ઓછી છે, મોર દેન 15 યર્સ બટ લેસ દેન 18 યર્સ, ધેટ પર્સન ઇઝ નોન એઝ એ એડલ્ટન પર્સન. ચાઇલ્ડ મીન્સ અ પર્સન who has not completed his 15 years of age, કે જે પર્સન જે છે 15 યર્સ કરતાં ઓછી એજ છે, ધેટ પર્સન ઇઝ નોન એઝ એ child person. Young person means a person who is either a child or an adolescent. It means to say that કે young person કોને કહેવાશે? either child, કે તો બાળક છે, child છે, or adolescent person છે, that known as a young person. કે young person ને કોઈ hazardous process છે કે જેની અંદરથી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કરવાથી શરીરના બોડીના પાર્ટ્સને ઇન્જરીઝ થતી હોય એ જગ્યા ઉપર વર્ક નહીં કરાવી શકાય. તો યંગ પર્સન મીન્સ કે લેસ દેન 18 યર્સ, યા તો એડલ્સન છે યા તો પછી એ ચાઇલ્ડ છે. ડેફિનેશનની અંદર સેકન્ડ કે છે ડે. ડે મીન્સ અ પીરિયડ ઓફ 24 અવર્સ બિગિનિંગ એટ અ મિડનાઇટ, કે મધ્યરાત્રિથી શરૂ કરીએ 12 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી, મતલબ કે 24 અવર્સનો જે ટાઈમ પીરિયડ છે, સર્કલ છે, દેટ ઇઝ કન્સિડર્ડ એઝ અ ડે. એ લોકો ડે કન્સિડર કરશે. ડેની ડેફિનેશન એટલા માટે આપેલી છે બીકોઝ ડે એટલા માટે આવેલો છે બીકોઝ તો કે એ લોકો કન્સિડર કરશે કે કોઈ એક વર્કર પાસે મેક્સિમમ કેટલા વર્ષ વર્ક કરાવી શકાય. ધેન આફ્ટર વીક. વીક મીન્સ અ પીરિયડ ઓફ 7 ડે બિગિનિંગ એટ ધ મિડ નાઇટ ઓન અ સેટરડે નાઇટ, મતલબ સેટરડે નાઇટથી લઈને નેક્સ્ટ ડે મતલબ કે સન્ડે એને વીકેન્ડ લોકો કન્સિડર કરશે. એટ દેટ ટાઈમ તમે કોઈ વર્કર પાસે કામ કરાવી શકતા નથી. કેલેન્ડર યર મીન્સ અ પીરિયડ ઓફ 12 મંથ, જે 1st જાન્યુઆરી ટુ 31st ડિસેમ્બર જે છે, દેટ નોન એઝ અ કેલેન્ડર યર. Then after power. Power means electrical energy or any other forms energy which is mechanically transmitted and is not generated by human or animal agency. मतलब કે જે ટ્રાન્સમિશન થાય છે, જે જનરેશન ઓફ પાવર થાય છે, that's known as a power, કે જેની અંદરથી ઇલેક્ટ્રિસિટી ક્રિએટ થતી હોય, that's known as a power. Prime mover. Prime mover means any engine, motor or other appliance which generate or otherwise provide power, કે જે પાવર પ્રોવાઈડ કરવાનું કે પાવર ક્રિએટ કરવાનું કામ કરે છે, that known as a prime mover. કે માની લો કે કોઈ એક મોટર છે, એને તમે ફેરવીને એમાંથી તો કે પાવર જનરેટ કરશો, તો that's known as a prime mover. નેક્સ્ટ ડેફિનેશન જે છે એ છે વોટ ઇઝ ઓક્યુપાયર. વોટ્સ ધ મીનિંગ ઓફ ઓક્યુપાયર? તો કે ઓક્યુપાયર પર્સન મીન્સ કે જે વ્યક્તિ બિઝનેસનો જે મેઇન ઓનર છે, that person is known as a occupier person, કે જે લોકો બિઝનેસને કંટ્રોલ કરે છે, જેની અંદર પોતાની રિસ્પોન્સિબિલિટી છે ટુ કંટ્રોલ ઓલ ધ બિઝનેસ એન્ડ એક્ટિવિટી. ધ પર્સન હુ હેઝ અલ્ટિમેટ કંટ્રોલ ઓવર ધ અફેર્સ ઓફ ધ ફેક્ટરી, મતલબ કે ફેક્ટરીમાં થતા દરેક વર્ક ઉપર એનો પોતાનો અલ્ટિમેટ કંટ્રોલ છે. એટ દેટ ટાઈમ દેટ પર્સન ઇઝ અ ઓક્યુપાયર પર્સન. તેના પર કહે છે ઇટ ઇન્ક્લુડ્સ પાર્ટનર ઇન કેસ ઓફ ફર્મ એન્ડ ડિરેક્ટર ઇન કેસ ઓફ કંપની. જો કંપની છે તો ડિરેક્ટર ઓફ દેટ કંપની ઇઝ નોન એઝ અ ઓક્યુપાયર પર્સન, અને પાર્ટનરશિપ ફર્મ છે, એટ દેટ ટાઈમ પાર્ટનર ઓફ દેટ પાર્ટનરશિપ ફર્મ ઇઝ નોન એઝ અ ઓક્યુપાયર પર્સન. In case of government company, occupier need not to be a director. In that case, person appointed to manage affairs of the factory shall be occupier. It means to say that કે જે ગવર્મેન્ટ કંપની છે, જો તો કોઈ એ જગ્યા ઉપર કોઈ એક પર્સનને એઝ એ અપોઇન્ટ કરેલો હોય ટુ કંટ્રોલ ઓલ ધ મેનેજમેન્ટ ઓફ ધી કંપની, that person is known as a occupier person. તો એ વ્યક્તિ જે મેનેજમેન્ટ કરે છે એ ઓક્યુપાયર પર્સન થશે. નેક્સ્ટ છે approval, licensing and registration of the factory. તો કોઈ પણ ફેક્ટરીઝનું જો ફેક્ટરીઝ એક્ટ એપ્લિકેબલ થતો હોય, એટ દેટ ટાઈમ એનું અપ્રુવલ કરાવવું પડશે, એનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે ફેક્ટરીઝ એક્ટની અંદર. મેકિંગ એન એપ્લિકેશન ટુ ધ ગવર્મેન્ટ ઓર ચીફ ઇન્સ્પેક્ટર અલોંગ વિથ ધ ડ્યુલી સર્ટિફાઈડ પ્લાન્સ એન્ડ સ્પેસિફિકેશન રિક્વાયર્ડ બાય ધી રૂલ્સ, કે જે રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવાના કીધા હોય, અકોર્ડિંગ ટુ ધેટ આપણે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસને સેટ કરવી પડશે ફેક્ટરીઝ પ્રિમાઇસીસની અંદર. એન્ડ દેન આપણે એના ડ્યુલી સર્ટિફાઈડ મતલબ કે ડોક્યુમેન્ટેશન એન્ડ પ્રોસેસ એન્ડ અધર ફોર્માલિટીઝ પૂરી કરીને આપણે એને ચીફ ઇન્સ્પેક્ટર પાસેનું રજિસ્ટ્રેશન કરાવી શકીએ. સેન્ડ ટુ ધ સ્ટેટ ગવર્મેન્ટ ઓર ચીફ ઇન્સ્પેક્ટર બાય રજિસ્ટર્ડ સ્પીડ પોસ્ટથી તમે એને સેન્ડ કરી શકો. એન્ડ નો ઓર્ડર ઇઝ કમ્યુનિકેટેડ ટુ ધ એપ્લિકન્ટ વિધિન 3 months ફ્રોમ ધ ડેટ on which it is so sent the premises deemed to be granted. તો એવું કહે છે કે માની લો કે તમે તમારી ફેક્ટરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે કોઈ ડોક્યુમેન્ટ સેન્ડ કરો છો ગવર્મેન્ટને, સ્ટેટ ગવર્મેન્ટ ઓર અથવા તો ચીફ ઇન્સ્પેક્ટરને,
વિધિન 3 મંથ્સ તમને રિપ્લાય મળવો જોઈએ. ઇન કેસ વિધિન 3 મંથ્સ તમને રિપ્લાય નથી મળતો, વેધર એક્સેપ્ટેડ ઓર રિજેક્ટેડ, કોઈ પણ, એટ ધેટ ટાઈમ તમારી ફેક્ટરી પ્રિમાઇસીસ ઓટોમેટિકલી રજિસ્ટર્ડ છે એવું કન્સિડર કરવામાં આવશે. દેટ્સ નોન એઝ અ ડીમ્ડ ટુ બી ગ્રાન્ટેડ. If the application is rejected, appeal can be made to the government within 30 days of the date of such rejection. In case કે તમારી બિઝનેસ પ્રિમાઇસીસની અંદર કોઈ રૂલ્સ રેગ્યુલેશન ફોલો નથી થતા તો એ લોકો તમારી એપ્લિકેશનને રિજેક્ટ કરશે. ઇન ધેટ કેસ તમારે વિધિન 30 ડેઝ ફ્રોમ ધ ડેટ ઓફ રિજેક્શન, વિધિન 30 ડેઝ તમારે તો એની અગેન્સ્ટમાં અપીલ કરવી પડશે ટુ ધ સ્ટેટ ગવર્મેન્ટ કે કયા રીઝનથી તમારી એપ્લિકેશન જે છે એ રિજેક્ટ કરવામાં આવેલી છે. Notice by occupier. The occupier shall at least 15 days before the begin of the occupy or use any premises as a factory send a notice to the chief inspector containing the name and situation of the factory. In case કે કોઈ પણ person as a occupier કોઈ ફેક્ટરીને સ્ટાર્ટ કરવા માંગતો હોય, at that time before starting a manufacturing process સ્ટાર્ટ થાય એ પહેલા એના 15 દિવસ પહેલા બિફોર 15 ડેઝ એ લોકો નોટિસ પ્રોવાઈડ કરશે. કોને? તો કે ચીફ ઇન્સ્પેક્ટરને. અને એની અંદર શું પ્રોવાઈડ કરવાનું છે નોટિસની અંદર? ધ નેમ એન્ડ સિચ્યુએશન ઓફ ધ ફેક્ટરી, કે કઈ પ્રિમાઇસીસ ઉપર કયા નામથી એ ફેક્ટરી સ્ટાર્ટ કરે છે. સિચ્યુએશન મતલબ કઈ સિચ્યુએશનમાં અત્યારે હાલમાં એ ફેક્ટરી છે. ધ નેમ એન્ડ એડ્રેસ ઓફ ધ ઓક્યુપાયર, પોતાનું એડ્રેસ અને પોતાનું નામ. ધ નેમ એન્ડ એડ્રેસ ઓફ ધ ઓનર ઓફ ધ પ્રિમાઇસીસ, કે એકચ્યુઅલ બિઝનેસ પ્રિમાઇસીસ ઇન કેસ કે માની લો કે તમારી નથી, તમે રેન્ટ ઉપર લીધેલી છે તો રેન્ટેડ છે, તો ઇન ધેટ કેસ બિઝનેસ પ્રિમાઇસીસના ઓરિજિનલ ઓનર કોણ છે એનું નામ અને એનું એડ્રેસ. ધ એડ્રેસ ટુ વિચ કમ્યુનિકેશન રિલેટિંગ ટુ ધ ફેક્ટરીઝ મે બી સેન્ડ, કે ઇન કેસ એની પ્રોબ્લેમ અરાઇઝ તો કયા એડ્રેસ ઉપર એ રજિસ્ટર કરાવી શકાશે, કે જે એડ્રેસ ઉપર એ લોકો મતલબ કે ચીફ ઇન્સ્પેક્ટર તમારી સાથે કમ્યુનિકેટ કરી શકશે. તો પરમનન્ટ એડ્રેસ જે છે એ રજિસ્ટર કરાવવું પડશે. ધ નેચર ઓફ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ, કે કઈ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ તમે લોકો એ બિઝનેસ પ્રિમાઇસીસની અંદર કરવાના છો. તો ટોટલ રેટેડ હોર્સ પાવર ઇન્સ્ટોલ્ડ ઓર ટુ બી ઇન્સ્ટોલ્ડ ઇન ફેક્ટરી, કે અત્યારે કેટલા હોર્સ પાવર, કેટલા એચપી તમે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કરવા માટે કેટલા હોર્સ પાવરનો યુઝ કરો છો અથવા તો કરવાના છો, કે કેટલું ઇલેક્ટ્રિસિટી તમે કન્ઝ્યુમ કરશો એ પણ તમારે ઇન્ફોર્મ કરવું પડશે. ધ નેમ ઓફ ધ મેનેજર ઓફ ફેક્ટરી ફોર ધ પર્પસ ઓફ ધીસ એક્ટ, કે કોઈ વ્યક્તિ જો એનો મેનેજર હોય તો એનું નામ એ પણ સજેસ્ટ કરવું પડશે કે કોણ એનું મેનેજર છે, કોણ રિસ્પોન્સિબલ પર્સન રહેશે. ધ નંબર ઓફ વર્કર લાઇકલી ટુ બી એમ્પ્લોયડ ઇન અ ફેક્ટરી, કેટલા વર્કર્સ ત્યાં વર્ક કરશે. એન્ડ સચ અધર પર્ટિક્યુલર્સ એઝ મે બી પ્રેસ્ક્રાઇબ, આના સિવાય કોઈ પણ ઇન્ફોર્મેશન જો માગેલી હોય તો એ તમારે પ્રોવાઈડ કરવી પડશે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ લોકો તમારે એક્ઝામમાં પૂછે છે, જનરલ ડ્યુટીઝ ઓફ ધ ઓક્યુપાયર, કે જે પર્સન જે છે એઝ અ ઓક્યુપાયર વર્ક કરે છે, દેટ પર્સન નોન એઝ અ જનરલ ઓક્યુપાયર. તો એની ઘણી બધી ડ્યુટીઝ છે, એ ડ્યુટીઝ જે છે એ ઓક્યુપાયરને ફોલો કરવી પડશે. એ કહે છે ઓક્યુપાયર શેલ એન્શ્યોર ધ હેલ્થ, સેફ્ટી એન્ડ વેલફેર ઓફ ઓલ ધ વર્કર્સ વાઇલ ધે આર વર્ક ઇન અ ફેક્ટરી, કે ઓક્યુપાયરની રિસ્પોન્સિબિલિટી છે કે જે લોકો એની બિઝનેસ પ્રિમાઇસીસની અંદર વર્ક કરે છે એની હેલ્થ, એની સેફ્ટી અને વેલફેર માટે દરેક વર્ક કરશે. મતલબ દરેક કામ એવું કરશે કે જેની હેલ્થ જે છે એ સિક્યોર થાય, સેફ્ટી કરવી પડશે અને વેલફેર એના માટે કરવું પડશે. કે ફોર એક્ઝામ્પલ એને કોઈ પણ ઇન્જરીઝ પ્રોસેસમાં જો એમ્પ્લોયડ કરવામાં આવેલો હોય તો એને નુકસાન ન થાય એટલા માટે એને મેઝરમેન્ટ જે છે, પ્રોપર સેફ્ટી ગાઈડન્સ જે છે પ્રોવાઈડ કરવું પડશે, ટ્રેનિંગ પ્રોવાઈડ કરવી પડશે જેથી કરીને એને કોઈ જાતનો પ્રોબ્લેમ ના થાય. વેલફેર મતલબ કે એના માટે જે પણ પાણીની આ તે વ્યવસ્થા એ બધી કરવી પડશે, તો એના માટે વર્ક કરવું પડશે. Every occupier shall prepare a written statement of his general policy with respect to the health and safety of the worker, કે જનરલ પોલિસી રિલેટેડ એક સ્ટેટમેન્ટ બહાર પાડશે જેની અંદર એના જનરલ પ્રિન્સિપલ્સ રિટર્નમાં આપેલા હશે કે કયા કયા સેફ્ટી મેજર એ લોકો કંપનીની અંદર ફોલો કરે છે. બ્રિંગ સચ સ્ટેટમેન્ટ એની રિવિઝન દેર ઓફ ધ નોટિસ ઓફ ઓલ ધ વર્કર્સ, આ નોટિસ અને આ જે સ્ટેટમેન્ટ પ્રોવાઈડ કરેલું હોય કે જેની અંદર પોતાના હેલ્થ, સેફ્ટી એન્ડ મેજર લખેલા હોય, આવું સ્ટેટમેન્ટ દરેક લોકોને, દરેક વર્કર્સને પ્રોવાઈડ કરવાનું. અને ઇન કેસ એની અંદર કોઈ પણ જાતના ચેન્જીસ એન્ડ અપડેટ આવશે તો એ પણ ઇન્ફોર્મ કરવું પડશે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે ધ ઇન્સ્પેક્ટિંગ સ્ટાફ, કે જે લોકો ઇન્સ્પેક્ટર છે ઇન્સ્પેક્ટિંગ સ્ટાફ જે છે એની અંદર કોણ કોણ લોકો આવશે, કે કયા કયા લોકો તમારી બિઝનેસ પ્રિમાઇસીસની અંદર આવીને તમારા ફેક્ટરી પ્રિમાઇસીસને એ લોકો ચેક કરી શકે કે ઇન કેસ કોઈ પણ રૂલ્સ રેગ્યુલેશનનો જો બ્રીચ થતો હોય તો એની અગેન્સ્ટમાં એ લોકો એક્શન લે. સ્ટેટ ગવર્મેન્ટ મે અપોઇન્ટ ચીફ ઇન્સ્પેક્ટર, એડિશનલ ચીફ ઇન્સ્પેક્ટર, જોઈન્ટ ચીફ ઇન્સ્પેક્ટર, ડેપ્યુટી ચીફ ઇન્સ્પેક્ટર એન્ડ અધર ઇન્સ્પેક્ટર. તો ઘણા બધા ઇન્સ્પેક્ટર છે, ચીફ, ડેપ્યુટી એન્ડ જોઈન્ટ, એ લોકો ઓથોરાઇઝ પર્સન છે કે કોઈ પણ બિઝનેસ પ્રિમાઇસીસની લોકો ચેક કરી શકે એટ એની ટાઈમ અને રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરાવડાવી શકે.
prescribe their duties and qualification કે એની ઘણી બધી ડ્યુટીઝ અને ક્વોલિફિકેશન હોય કે એટ એની ટાઈમ એ લોકો બિઝનેસ પ્રિમાઇસીસની અંદર આવી અને બિઝનેસ પ્રિમાઇસીસને એ લોકો ચેક કરી શકે, વેરીફાઈ કરી શકે, દેટ્સ નોન એઝ ઓડિટ કરી શકે. એવરી ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ શેલ બી એન ઇન્સ્પેક્ટર ફોર ઇટ્સ ડિસ્ટ્રિક્ટ કે જે પણ ડિસ્ટ્રિક્ટ હોય, જે પણ જિલ્લા લેવલ હોય ત્યાંનો જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ પર્સન હોય તો મેજિસ્ટ્રેટ પર્સન વિલ બી ધી ઇન્સ્પેક્ટર ફોર ઇટ્સ ડિસ્ટ્રિક્ટ. તો એ જ વ્યક્તિ ત્યાંનો ઇન્સ્પેક્ટર કન્સિડર કરાશે. એવરી ઇન્સ્પેક્ટર ઇઝ ડીમ ટુ બી અ પબ્લિક સર્વન્ટ વિધિન ધ મિનિંગ ઓફ ધ ઇન્ડિયન પિનલ કોડ. તો દરેક લોકો જે છે એ ગવર્મેન્ટ સર્વન્ટ જે છે એવું કન્સિડર કરવામાં આવશે. નાવ વોટ્સ ધ પાવર ઓફ ઇન્સ્પેક્ટર? મોસ્ટ ટાઈમ બી કે ઇન્સ્પેક્ટર પાસે કયા કયા પાવર છે કે એ લોકો શું કરી શકે? તો કે છે એન્ટર ફેક્ટરી પ્રિમાઇસીસ ફોર ઇન્વેસ્ટિગેશન કે એ લોકો એટ એની ટાઈમ કે કોઈ પણ ટાઈમ ઉપર એ લોકો એન્ટર ઇન અ બિઝનેસ પ્રિમાઇસીસ કે બિઝનેસ પ્રિમાઇસીસની અંદર આવી શકે, ઇન્વેસ્ટિગેશન કરી શકે કે એવરીથિંગ ઇઝ પરફેક્ટ ઓર નોટ. એક્ઝામાઇન ધ પ્રિમાઇસીસ કે એ લોકો તમારી પ્રિમાઇસીસને ચેક કરી શકે કોઈ પણ હેઝાર્ડિયસ ઓર મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ થાય છે વિચ ઇઝ હાર્મફુલ ટુ ધ વર્કર ઓર નોટ કે જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ તમારા વર્કર માટે હાર્મફુલ છે કે નથી. સેફ્ટી મેજર તમે લોકો પ્રોપર ફોલો કરો છો કે નથી કરતા. તેના પર ઇન્ક્વાયરી ઇન્ટુ એની એક્સિડન્ટ ઓર ડેન્જરિયસ ઓકરન્સ કે કોઈ પણ જાતનો એક્સિડન્ટ રાઇઝ થાય તમારી બિઝનેસ પ્રિમાઇસીસની અંદર તો એ લોકો ફ્રન્ટ ટુ એન્ડ ચેક કરશે કે આ એક્સિડન્ટ થવાનું રીઝન શું છે અને કયા રીઝનથી અને એના માટે રિસ્પોન્સિબલ પર્સન કોણ છે. રિક્વાયર ધ પ્રોડક્શન ઓફ એની પ્રેસ્ક્રાઇબ રજિસ્ટર ઓર ડોક્યુમેન્ટ કે ઇન કેસ કે તમારે ફેક્ટરીઝ એક્ટની અંદર ઘણા બધા ડોક્યુમેન્ટ્સ અને ઘણા બધા રજિસ્ટર મેન્ટેન કરવાના થતા હોય તો એટ એની ટાઈમ એ તમારી પાસેથી કોઈ પણ રજિસ્ટર ઓર ડોક્યુમેન્ટેશનની પ્રોસેસ છે એ લોકો માગી શકે અને તમારે એ પ્રોવાઈડ કરવું પડે. સીઝ ઓર ટેક કોપીઝ ઓફ એની રજિસ્ટર રેકોર્ડ એન્ડ અધર ડોક્યુમેન્ટ્સ કે ઇન કેસ એવું લાગે કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય છે એટ દેટ ટાઈમ તમારા કોઈ પણ ડોક્યુમેન્ટ છે, કોઈ પણ તમારું રજિસ્ટર છે કે તમારા રેકોર્ડ્સને એ લોકો ચેક કરી શકે અને સીઝ કરી શકે, મતલબ પોતાની અંદરમાં લઈ લેશે, જપ્ત કરી લેશે. ટેક મેઝરમેન્ટ એન્ડ ફોટોગ્રાફ્સ મેક સચ રેકોર્ડિંગ કે તમારા બિઝનેસ પ્રિમાઇસીસની એ લોકો ફોટોગ્રાફ્સ કેપ્ચર કરી શકે અને રેકોર્ડિંગ પણ કરી શકે, વિડીયો રેકોર્ડિંગ, જેથી કરીને એને એન્શ્યોર મતલબ કે ખાતરી થઈ જાય કે બિઝનેસ પ્રિમાઇસીસ જે ફેક્ટરીઝ એક્ટના રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરે છે કે નથી કરતી. એક્સરસાઇઝ સચ અધર પાવર્સ એઝ મે બી પ્રેસ્ક્રાઇબ મતલબ આના સિવાય જે રૂલ્સ રેગ્યુલેશન અને એક્ટની અંદર આપેલા દરેક રાઇટ એ લોકો પોતે યુઝ કરી શકશે. No person shall be compelled under this section to answer any question or give any evidence tending to incrimination himself. મતલબ કે કોઈ પણ ઇન્સ્પેક્ટરને કે કોઈ પણ ઇન્સ્પેક્ટિંગ સ્ટાફને તમે લોકો ઇન્ટિમેટ નહીં કરી શકો, મતલબ કે તમે એને કામ કરતા અટકાવી શકતા નથી. એ લોકો પોતાના મુજબ મતલબ કે એઝ પર ચોઇસ કે એઝ હી ડીમ ફિટ કે જેને એને જેમ ઠીક લાગે એ રીતે એ લોકો બિઝનેસ પ્રિમાઇસીસ ચેક કરશે અને ઇન્ફોર્મેશન આપશે ક્યાં તો સ્ટેટ ગવર્મેન્ટને. Then after certifying surgeon મતલબ ડોક્ટરની વાત કરે છે. The state government may appoint qualified medical practitioner to be a certified surgeon. હવે સ્ટેટ ગવર્મેન્ટ જે છે કોઈ એક પર્સન એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર જે છે મતલબ કે જે ડોક્ટર છે એ લોકો એને સર્જન તરીકે અપોઇન્ટ કરશે. એની ઘણી બધી ડ્યુટી હોય ફેક્ટરી રિલેટેડ. કઈ કઈ ડ્યુટી છે તો કહે છે ડ્યુટી ઓફ અ સર્જન ધ એક્ઝામિનેશન એન્ડ સર્ટિફિકેશન ઓફ યંગ પર્સન અંડર ધીસ એક્ટ. એ ફેક્ટરી પ્રિમાઇસીસની અંદર વર્ક કરતા દરેક લોકોને એ ચેક કરશે. That person is a young person, adult person, adolescent person, and that person is fit for his duty or not. કે કોઈ વ્યક્તિ જો ત્યાં વર્ક કરે છે તો એ કામ કરવા માટે ફિટ છે કે નથી. The examination of person engaged in a factories in such a ડેન્જરિયસ ઓક્યુપેશન ઓર અ પ્રોસેસ કે કોઈ પણ પર્સન જે છે એ કોઈ એવી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં રોકાયેલો હોય કે વિચ ઇઝ હાર્મફુલ ફોર ધ હેલ્થ, તો હેલ્થ માટે હાર્મફુલ છે કે નથી. ઇન કેસ હાર્મફુલ છે તો ધેટ પર્સન ઇઝ એ ફિટ ઓર નોટ, તો એના માટે ફિટ છે કે નથી એ લોકો ડિસાઇડ કરશે. સુપરવાઇઝિંગ ફેક્ટરી વેર case of illness have occurrence where are the due to the nature of manufacturing process કે કોઈ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસથી કોઈને કોઈ પણ જાતના રોગ થાય મતલબ કે ઇલનેસ થાય, બીમારી થાય, કોઈ એવી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ થતી હોય તો એ લોકો ચેક કરશે. ડ્યુટી ટુ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ there is a likelihood to injurious the health of worker કે જેનાથી હેલ્થ ઓફ ધી વર્કરને ઇન્જરીઝ થાય. યંગ પર્સન એમ્પ્લોયડ ઇન એની વર્ક વિચ ઇઝ લાઇકલી ટુ કોઝ ઇન્જરી ઓર ધેર હેલ્થ કે યંગ પર્સન જો કોઈ પણ છે કે જેની એજ 18 યર્સ કરતાં ઓછી છે તો એવા વર્કરને કોઈ એવા પ્રોસેસમાં નથી રોકવાનું જેથી કરીને એના હેલ્થને નુકસાની થાય, તો આવું કોઈ પણ કામ એ વ્યક્તિ પાસે નથી કરાવવાનું. તો એવું કોણ ડિસાઇડ કરશે તો કે સર્ટિફાઈડ સર્જન એ વેરીફાઈ કરશે કે ઓલ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો થાય છે કે નથી થતા. નેક્સ્ટમાં કે છે હેલ્થ પ્રોવિઝન કે ઘણા બધા હેલ્થ પ્રોવિઝન જે છે એ ઓક્યુપાયરે ફોલો કરવો પડશે કે હેલ્થ રિલેટેડ એક્ટિવિટી જે છે
હેલ્થની અગેન્સ્ટમાં કોઈ એક્ટિવિટી કરવાની નથી. હવે એની અંદર પોઈન્ટ ક્યાં કેવર થાય તો કે છે ક્લીનલીનેસ, મતલબ કે એકદમ ચોખ્ખાઈ રાખવાની છે કે જે બિઝનેસ પ્રિમાઇસીસ છે, જે ફેક્ટરીઝ છે એની અંદર એકદમ ક્લીનલીનેસ નહીં હોય, મતલબ કે ચોખ્ખાઈ જો ન હોય તો એનાથી ઘણા બધા વર્કર્સને નુકસાન થાય. તો સૌથી પહેલાં તો ક્લીન એકદમ રાખવાનું, એકદમ ડસ્ટ ફ્રી અને પ્યોર એકદમ ચોખ્ખું રાખવાનું. તો કહે છે ધ વર્કિંગ કન્ડિશન શુડ બી ક્લીન એન્ડ સેફ, કે જે જગ્યા ઉપર, જે પ્લેસ ઉપર જે લોકો વર્ક કરે છે તો વર્કરને એકદમ ક્લીન એન્ડ સેફ એટમોસ્ફિયર મળવું જોઈએ. Clean the floor at least once in a week by washing or some effective method. મતલબ કે કોઈ પણ રીતે તમે એને વોશ કરી શકો, ધોઈ શકો, અઠવાડિયામાં એકવાર, ઇન અ વીક એકવાર તમારે એને સાફ કરવો પડશે. ઇફેક્ટિવ મીન્સ ઓફ ડ્રેનેજ સેલ બી પ્રોવાઇડેડ, કે ગટરની સુવિધા, ડ્રેનેજની સુવિધા પૂરી પાડવી પડશે. વ્હાઇટ વોશ એવરી 14 વીક્સ, મતલબ કે સફેદ કલરથી તમારે પેઇન્ટેડ કરવું પડશે દરેક સરફેસને, કે જે વસ્તુ તમે યુઝ કરો છો 14 વીક્સ, 14 વીકની અંદર એકવાર. પેઇન્ટ અને વેર્નિશ કરાવવું પડશે, એની ઉપર કેમિકલ લગાડવું પડશે એવરી 5 યર્સ, 5 વર્ષની એકવાર. તો જે પણ ચોખ્ખાઈ જે છે ક્લીનલીનેસ રાખવી પડશે, જેથી કરીને કોઈ પણ પર્સનને ડેન્જરસ મતલબ નુકસાન થાય નહીં. તેના આપણે કહે છે ડિસ્પોઝલ ઓફ વેસ્ટ એન્ડ એફ્લુએન્ટ્સ. ડિસ્પોઝલ ઓફ વેસ્ટ મતલબ કે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસની અંદર કોઈ પણ જાતના ડિસ્પોઝલ અરાઇઝ થાય છે, મતલબ કે ખરાબ પાણી થતું હોય, ખરાબ ધોળો નીકળતો હોય તો એને પણ એને બહાર કાઢવા માટેની અલગથી સુવિધા હોવી જોઈએ. There should be a proper arrangement or disposal of waste and effluents follow state government rules, કે જે સ્ટેટ ગવર્મેન્ટના રૂલ્સ આપેલા હોય તો એવું પાણી કે એવી હવા એ જગ્યા ઉપર છોડવાની છે કે જેથી કરીને પબ્લિકને નુકસાન થાય નહીં, કે કોઈ પણ ફેક્ટરીના વર્કર્સને નુકસાન થવું જોઈએ નહીં. જેમ કે જેતપુરની અંદર કારખાના હાલતા હોય તો કારખાનાનું જે પણ પાણી હોય એ લોકો એ જગ્યાએ છોડશે કે જેથી કરીને કોઈ પણ પર્સનને કોઈ પણ પ્રોબ્લેમ ન થાય. વેન્ટિલેશન એન્ડ ટેમ્પરેચર, જે પણ વર્ક કરો છો, જે પણ વર્કિંગ પ્લેસ છે એટ ધેટ ટાઈમ એ જગ્યા ઉપર ટેમ્પરેચર પણ મેન્ટેન કરીને રાખવું પડશે. એટમોસ્ફિયર સારું એવું પ્રોવાઈડ કરવું પડશે, કે કોઈ જગ્યા ઉપર જો વધારે પડતી ગરમી હોય તો લોકો ઠંડુ કરવાની ટ્રાય કરશે, ઠંડી હોય તો ગરમ કરવાની ટ્રાય કરશે, ઇન કેસ કે કોઈ પણ એવું એટમોસ્ફિયર અરાઇઝ થાય તો. Proper level of ventilation, temperature, humidity must be maintained and make provision for the reducing excess heat, કે કોઈ પણ વધારે પડતી ગરમી થાય એવું વાતાવરણ હોય તો એ લોકો એક્સેસ હીટને ઓછી કરવા માટે જે પણ મેજર્સ થતા હોય એ લોકો લઈ શકે. એના માટે એ લોકો ફેન કે કુલર ઓર કોઈ પણ જાતના એસીનો યુઝ કરી શકે, જેથી કરીને વર્કર્સને કોઈ પ્રોબ્લેમ થાય નહીં. ડસ્ટ એન્ડ ફ્યુમ્સ, મતલબ કે ધૂળ જમા નથી થવા દેવાની, ફ્યુમ્સ જમા નથી થવા દેવાની, એને સાફ કરતી રહેવી પડશે. ઇફેક્ટિવ મેઝર શુડ બી ટેકન ટુ પ્રિવેન્ટ ઇન્હેલેશન ઓર accumulation ઓફ ડસ્ટ એન્ડ ફ્યુમ, કે એને સાફ કરવા માટે તમારે સેફ્ટી મેઝર યુઝ કરવા પડશે અને સાફ કરતું રહેવું પડે, જેથી કરીને કોઈ પણ જાતના પ્રોબ્લેમ અરાઇઝ ન થાય ઇન ફ્યુચર. If any exhaust appliance is necessary for, it shall be applied as near as possible to the point of origin of the dust, fumes and other impurities. It means to say that કે કોઈ પણ ખરાબ હવા જો થતી હોય, મતલબ નીકળતી હોય, કાળો ધુમાડો એવું કોઈ પણ થતું હોય કે જે વર્કરના હેલ્થ માટે નુકસાન થતી હોય તો એને ત્યાંથી બહાર કાઢવા માટે, મતલબ કે એને ત્યાંથી સાફ કરવા માટે જે પણ એક્ઝોસ્ટ ફેન કે જે પણ એપ્લાયન્સ હોય યુઝ કરવા પડશે, જેથી કરીને એ કોઈ પણ પ્રોબ્લેમ જે છે એના વર્કરના હેલ્થને નુકસાન થાય નહીં. નેક્સ્ટમાં કે છે આર્ટિફિશિયલ હ્યુમિડિફિકેશન, કે ભાઈ કોઈ વાતાવરણ એવું છે કે બહુ ગરમી પકડી રહેતું હોય તો હ્યુમિડિફિકેશન મતલબ કે ભેજ પ્રોવાઈડ કરવો પડે. ફેક્ટરીઝ ઇન વિચ ધ હ્યુમિડિટી ઓફ ધ એર ઇઝ આર્ટિફિશિયલી ઇન્ક્રીઝ લાઇક ઇન અ ટેક્સટાઇલ યુનિટ કીપ્સ ઇટ ઇન અ લિમિટ્સ. મતલબ એવું કહે છે કે માની લો કે કોઈ પણ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની કે યુનિટ હોય, એટ ધેટ ટાઈમ ત્યાં એ લોકો હ્યુમિડિટી પ્રોવાઈડ કરશે, ભેજવાળું વાતાવરણ આપશે, જેથી કરીને મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ જે છે થોડી ઇઝી બને. તો એની પણ એક લિમિટ હોય, એ લિમિટ સુધી હ્યુમિડિટી પ્રોવાઈડ કરવાની છે. વધારે હ્યુમિડિટી પ્રોવાઈડ કરશે તો એ વર્કરના હેલ્થ માટે નુકસાનકારક થાય, તો એવું નથી કરવાનું. તો વોટર યુઝ ફોર ધ આર્ટિફિશિયલ હ્યુમિડિફિકેશન ટુ બી ક્લીન, કે જે પણ પાણી તમે યુઝ કરો છો હ્યુમિડિફિકેશન કરવા માટે, મતલબ કે ભેજ પ્રોવાઈડ કરવા માટે, હવામાં ભેજ એ લોકો નાખશે જેથી કરીને ગરમી થોડી ઓછી થાય. તો જે પાણીનો યુઝ કરો છો એ પાણી કેવું હોવું જોઈએ? એકદમ શુદ્ધ હોવું જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ, એકદમ ક્લીન હોવું જોઈએ, ગટરવાળું પાણી નહીં ચાલે. તેના આપણે કહે છે ઓવરક્રાઉડિંગ, મતલબ કે તો કે સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું છે. ઓવરક્રાઉડિંગ મતલબ સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું છે. એક જ પ્લેસની અંદર એટલા બધા લોકોને ભેગા નથી કરવાના જેથી કરીને કોઈ પ્રોબ્લેમલાઇઝ થાય કે એકની ઇલનેસ, કોઈકની એકની બીમારી બીજાને લાગુ પડી જાય. તો કહે છે 4.2 cubic meter space per worker while calculating the space above the worker being 4.2 meters will not be taken into account. તો એવું કહે છે એ લોકો કે દરેક વ્યક્તિ વચ્ચે 4.2 ક્યુબિક મીટર સીબી મીટર જે છે એટલું અંતર રાખવાનું, જેથી કરીને દરેક લોકોને પોતાની એક અલગ સ્પેસ મળે. નોટિસ સ્પેસિફાઈંગ ધ મેક્સિમમ નંબર ઓફ વર્કર, કે એક રૂમની અંદર કેટલા વર્કર વર્ક કરી શકે એની પણ નોટિસ પ્રોવાઈડ કરવાની છે, કે એટલા કરતાં વધારે એક રૂમમાં વર્કર વર્ક કરી શકશે નહીં. which can be employed in any workroom shall be displayed in the premises, કે એને એવું ડિક્લેર કરવું પડશે કે એક રૂમની અંદર મેક્સિમમ 5 વર્કર્સ 10 વર્કર્સ જે પણ હોય તે.
લાઇટિંગ પ્રોવાઈડ કરવું પડશે પૂરેપૂરું, અંધારું હોય ત્યાં કામ કરાવી શકાશે નહીં. તો કહે છે સફિશિયન્ટ એન્ડ સુટેબલ લાઇટિંગ ઇન એવરી પાર્ટ ઓફ ધ ફેક્ટરી. there should નેચરલ લાઇટિંગ એઝ ફાર એઝ પોસિબલ, કે કોઈ પણ જગ્યા વર્ક પ્રિમાઇસીસ છે એ જગ્યા ઉપર નેચરલ લાઇટિંગ પૂરેપૂરું પહોંચે એ રીતે વ્યવસ્થા કરવાની છે. ઇન કેસ નેચરલ લાઇટિંગ નથી પહોંચતું તો આર્ટિફિશિયલ લાઇટિંગ આપીને પણ એ લોકો લાઇટિંગ પ્રોવાઈડ કરી શકે, જેથી કરીને વર્કર્સને અંધારામાં મતલબ કે ડાર્ક ઝોનમાં વર્ક કરવું પડે નહીં. ઓલ ગેઝેટ વિન્ડો એન્ડ સ્કાયલાઇટ્સ used for the lighting of the workroom shall be kept clean. તો એવું કહે છે કે જે પણ વિન્ડોઝનો તમે યુઝ કરો છો, સ્કાયલાઇટનો યુઝ કરો છો, એકદમ સાફ કરીને રાખવાની, જેથી કરીને લાઇટિંગ જે છે પ્રોપર વર્કરને મળે. અધરવાઇઝ તો કે ભાઈ વિન્ડોઝ છે બટ એની સરફેસ તો કે એટલી બધી ખરાબ છે કે પ્રોપર લાઇટિંગ ત્યાંથી મળતું નથી. અધરવાઇઝ સ્કાયલાઇટ છે મતલબ કે લેમ્પ તો છે બટ એની સરફેસ એટલી બધી ખરાબ છે, ધૂળથી ભરાયેલી, કે પ્રોપર લાઇટિંગ મળશે નહીં તો નહીં ચાલે. Formation of the shadow to such an extent as to the cause eye strain or the risk of accident to any worker shall be prevented. It means to say that કે કોઈ પણ એવી સિચ્યુએશન અરાઇઝ થાય કે જેની અંદર તો કે કોઈની આંખ અંજાઈ જાય, મતલબ કે શેડોથી કોઈ પણ પાર્ટથી કોઈ પણ એની આંખ અંજાઈ જાય, કે પ્રકાશથી વધારે પડતી આંખ અંજાઈ જાય છે, તો એક્સિડન્ટ થવાના, કેમ કે એની આંખમાં કાંઈ દેખાશે નહીં લોકોને, તો એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. ઇન દેટ કેસ કે એ લોકોને આવું કંઈ પણ ન થાય, શેડો ભાઈ કોઈ રિફ્લેક્શન ના આવે, એ માટે પૂરેપૂરા ટ્રાય કરવાની, ચાન્સીસ લેવાના કે ભાઈ કોઈ પણ જાતનું રિફ્લેક્શન અરાઇઝ ન થાય ને કોઈ પણ કાંઈ પ્રોબ્લેમ અરાઇઝ ન થાય. ડ્રિંકિંગ વોટર ફેસિલિટી, કે પાણી પીવાની પણ પૂરેપૂરી ફેસિલિટી રાખવાની છે. there should be a drinking water wholesome water, મતલબ એવું કહે છે કે જે પણ ઓરિજિનલ જે પણ વોટર હોય મતલબ કે એ જ પ્રોવાઈડ કરવાનું, કુલ વોટર, હોટ વોટર જે પણ પ્રોવાઈડ કરી શકો તે એકદમ ક્લીન વોટર પ્રોવાઈડ કરવાનું. Drinking point should be marked as a drinking water and they should be at least 6 meter away from the washroom and urinal latrines fittings. મતલબ એવું કહેવા માંગે છે કે જે પણ યુરિનલ્સ છે, લેટ્રિન્સ છે, વોશરૂમ છે, એ જગ્યા ઉપરથી 6 મીટરના અંતર પછી તમારે કોઈ પણ ડ્રિંકિંગ વોટરની ફેસિલિટી તમે લોકો રાખી શકો. અને એની ઉપર ફર્સ્ટ ઓફ ઓલ લખવાનું કે ડ્રિંકિંગ વોટર, કે ભાઈ હાથ ધોવાનું પાણી છે કે પીવાનું પાણી છે, એવું લખીને રાખવાનું, એવું કહે છે. ઇન શોર્ટ, ઇફ 250 વર્કર્સ આર વર્કિંગ ધેન હેવ કુલ વોટર ફેસિલિટી ઓલ્સો, કે કોઈ પણ બિઝનેસ પ્રેમાઇસીસની અંદર માની લો કે 250 વર્કર્સ કરતાં વધારે વર્ક કરતા હોય તો એ જગ્યા ઉપર એકદમ ઠંડુ પાણીની વ્યવસ્થા રાખવાની, એવું કહે છે. Latrines and urinals, there should be a separate for males and female and proper cleaning should be there. મતલબ ચોખ્ખાઈ રાખવાની છે, ક્લીનિંગ રાખવાનું છે, અને મેલ એન્ડ ફિમેલ માટે અલગ વ્યવસ્થા કરીને રાખવાની. Spittoon, there should be a sufficient number of spittoons. No person shall spit within the premises and a factory except in the spittoons provided for the purpose. મતલબ કે થૂકવાનું નથી જ્યાં આવે ત્યાં, તો એ લોકો એના માટે અલગથી વ્યવસ્થા જે છે પ્રોવાઈડ કરશે, અને એ જગ્યા ઉપર જ તમારે જે છે વોશરૂમમાં કે જે પણ હોય તે તો અલગથી વ્યવસ્થા પ્રોવાઈડ કરવી પડશે. Whoever spit in the contravention shall be punishable with a fine not exceeding 500 rupees. કે ઇન કેસ કોઈ પણ બિઝનેસ પ્રેમાઇસીસની અંદર કોઈ પણ પર્સન થૂકે અથવા તો કોઈ પણ જાતની ગંદકી ફેલાવવાની ટ્રાય કરે છે તો તમે એના ઉપર પનિશમેન્ટ રાખી શકો, નોટ એક્સિડિંગ 500 રૂપીસ, મતલબ કે 500 રૂપિયાથી વધારે પનિશમેન્ટ કરી શકાતી નથી. ત્યાર પર સેફટી ઓફ વર્કર. સેફટી ઓફ વર્કર નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારો, અને સેફટી ઓફ વર્કર એ લોકો એક્ઝામમાં ઘણીવાર પૂછે છે. તો સેફટી ઓફ વર્કર, કે જે પણ વર્કર્સ તમારા બિઝનેસ પ્રિમાઇસીસની અંદર વર્ક કરે છે એને ઘણી બધી સેફટી પ્રોવાઈડ કરવી પડશે. જેમ કે ફેન્સિંગ ઓફ મશીનરી, કોઈ પણ મશીનરી એવી છે કે જે કોઈ પણ બોડીના પાર્ટ્સને ઇન્જરીઝ આપી શકે, બોડીના પાર્ટને નુકસાન કરી શકે, તો એને ફેન્સિંગ કરીને રાખવાની, મતલબ કે કાંટાવાળી તાર કરીને રાખશો તો કોઈ પણ વ્યક્તિ ત્યાં જતા અટકશે અને કોઈ પણ એક્સિડન્ટ અરાઇઝ નહીં થાય. એવરી ડેન્જરિયસ પાર્ટ મસ્ટ બી સિક્યોરલી ફેન્સેડ, મતલબ કે જે પણ ડેન્જરિયસ પાર્ટ છે એને પ્રોપરલી ફેન્સિંગ કરીને રાખવાનું. ધ સ્ટેટ ગવર્મેન્ટ મે બાય રૂલ્સ પ્રિસ્ક્રાઇબ સચ ફર્ધર પ્રિકોશન, કે જેને પેન્ટેડ કરીને રાખવાના, એને પ્રોપર કન્ડિશનમાં રાખવાના. ફેન્સિંગ કરીને રાખશો તો કોઈ પણ પર્સન ત્યાં જવા માટે અલાઉડ નહીં થાય, તો કોઈ પણ એક્સિડન્ટ થતા બચશે. પછી કહે છે મશીન ઇન અ મોશન. મોશન મતલબ કે જે વસ્તુ સતત ફરતી હોય ને દેટ્સ નોન એઝ અ મશીન ઇન અ મોશન, કે ભાઈ કોઈ પણ એવી મોટર એક છે જે ગોળ ગોળ ફરતી હોય તો એ મોટર જે છે એ ફરશે અને એમાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ થશે, કે કોઈ પણ પર્પઝથી એ લોકો મૂવિંગ હોય એકદમ, મતલબ કે સતત વર્ક કરતો હોય, દેટ્સ નોન એઝ અ મોશન. એક્ઝામિનેશન ઓફ મશીનરી ઇન અ મોશન ઓનલી બાય સ્પેશિયલી ટ્રેન્ડ એડલ્ટ મેલ વર્કર વેરિંગ ટાઇટ ફિટિંગ ક્લોથિંગ, કે જે પણ પ્રોપરલી ટ્રેન કરેલા વર્કર છે, જે એડલ્ટ વર્કર છે, અને એના જે પ્રોપર ક્લોથિંગ જે છે, મતલબ કે કપડાં પહેરીને જ એ મોશન કરતી મશીનરીને, જે ફરતી હરતી મશીનરી છે એને ચેક કરી શકે, એના માટે અપોઇન્ટ કરવાના. નો વુમન ઓર ચાઇલ્ડ શુડ બી અલાઉડ ટુ વર્ક, એ જગ્યા ઉપર કોઈ પણ વુમન અથવા તો ચિલ્ડ્રનને વર્ક કરવા માટે અલાઉડ નહીં કરવાનું. એમ્પ્લોયમેન્ટ ઓફ યંગ પર્સન ઓન અ ડેન્જરસ મશીન, કે કોઈ પણ ડેન્જરસ મશીન છે વિચ ઇઝ હાર્મફુલ
for the health. No young person should be allowed to work on a dangerous machine, has been trained and is under supervision. मतलब કે એવું કહે છે કે જે 14 થી લઈને 18 વર્ષથી એજના કોઈ પણ એડલ્ટ પર્સન છે એ વર્કર પાસે તમારે કોઈ પણ જાતના ડેન્જરસ મશીનમાં વર્ક કરાવવાનું નથી. Unless it has been trained, मतलब કે જો he has been trained मतलब કે માની લો કે ટ્રેનિંગ પ્રોવાઈડ કરો છો, સુપરવિઝન આપો છો, તમારી અંડરમાં વર્ક કરાવશો તો ચાલશે. અધરવાઇઝ કોઈ પાસે સેપરેટલી એ યંગ પર્સન પાસે વર્ક કરાવી શકાશે નહીં, which is punishable in nature. Striking gear. There should be a suitable striking gears, etc. to switch off the power so that if there is any emergency, problem can be solved. Striking gears કોને કહેવાય? તો કે માની લો કે કોઈ પણ પ્રોબ્લેમ અરાઇઝ થાય તો ફટાફટ એ પ્રોબ્લેમ સોલ્યુશન થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ એમ કહું કે ઘરની અંદર જો કોઈને શોક લાગે તો એના માટે એક રોબોટ આવે કે જેવો શોક લાગે છે તો રોબોટ ઓટોમેટિકલી શું થઈ જાય તો કે ઓન થઈ જાય, મતલબ કે સ્વિચ જે છે એ પડી જાય, પાવર કટ થઈ જાય. So that's known as a striking gears. There should be a suitable striking gears, etc. Switch off the power કે કોઈ પણ જાતની ઇમરજન્સી અરાઇઝ થાય ફેક્ટરીની અંદર તો એ સ્ટ્રાઇકિંગ ગિયરનો યુઝ કરીને પાવરને અટકાવી શકાય, જેથી કરીને જે પણ એક્સિડન્ટ છે એ અટકી જશે અને પ્રોબ્લેમ સોલ્વ થાય. Self-acting machine. Make sure that no person should walk in a space within a 45 centimeters from any fixed structure which is not a part of machine. કે કોઈ part of machine નથી, પણ કોઈ એવું સેલ્ફ એક્ટિંગ મશીન છે જે પોતાની મેળે વર્ક કરતું હોય, ઓટોમેટિક મશીન, તો એવા ઓટોમેટિક મશીનની અંદર કોઈ પણ પર્સને અલાઉડ નથી જવું, મતલબ કે એના સ્પેસની અંદર એન્ટર નથી થવાનું. વિધિન અ 45 સેન્ટીમીટર એની જે પણ જે જગ્યા છે એને પ્રોવાઈડ કરવી પડશે અને ત્યાં કોઈ પણ પર્સનને અલાઉડ કરવાનું નથી. કેસિંગ ઓફ ન્યૂ મશીનરી. કેસિંગ કરવું મતલબ કે કવર પ્રોવાઈડ કરવું, કે ઇન કેસ કોઈ પણ જાતના એવા મશીન છે કે જે ઇન્જરિયસ છે, ડેન્જરિયસ છે, એટ ધેટ ટાઈમ એને કેસિંગ કરીને પ્રોવાઈડ કરીને રાખવાનું, મતલબ કવર કરીને રાખવાનું છે, જેથી કરીને કોઈને એ જોઈ શકાય નહીં કે કોઈને ટચ કરી શકે નહીં. ઓલ મશીનરી ડ્રાઇવન બાય પાવર installed should be sunk, encased, otherwise efficiently or effectively guarded as to prevent dangerous. મતલબ કે દુર્ઘટનાને ટાળવા માટે, ડેન્જરસને અટકાવવા માટે આવી દરેક મશીનરીને ફેન્સિંગ કરીને અને કવર કરીને રાખવાની. Cotton openers. No women and children are allowed to work on a cotton openers. જે ટેક્સટાઇલ રિલેટેડ જે પ્રોસેસ હોય ને એની અંદર કોટન ઓપનર્સ આવે કે જે લોકો કાપડ બનાવવાનું કામ કરતા હોય તો એ જગ્યા ઉપર વુમન અને ચિલ્ડ્રન અલાઉડ નથી, એ જગ્યા ઉપર વર્ક નહીં કરવા દેવાનું. હોઇટ્સ એન્ડ લિફ્ટ્સ. હોઇટ્સ મતલબ કે જે વજન ઉચકવાની વસ્તુ હોય, દેટ્સ નોન એઝ હોઇટ્સ, એન્ડ લિફ્ટ મતલબ કે એ પણ વન ટાઈપ ઓફ ઉચકવાની વસ્તુ થાય. એવરી હોઇટ્સ એન્ડ લિફ્ટ શુડ બી in a good condition and properly check કે જે વસ્તુ તમે યુઝ કરો છો તમારા બિઝનેસ પ્રિમાઇસીસની અંદર વજનને ઉચકવા માટે, પાર્સલ કન્ટેનરને ઉચકવા માટે, એ વ્યવસ્થિત ચેક કરેલી અને ગુડ કન્ડિશનમાં હોવી જોઈએ. ધ મેક્સિમમ લોડ ઇટ કેન કેરી મસ્ટ બી ક્લિયરલી મેન્શન, કે એક હોઇસ્ટ અને લિફ્ટની અંદર મેક્સિમમ કેટલું વજન ઉચકી શકાય એ એની અંદર મેન્શન કરેલું, મતલબ કે લખેલું હોવું જોઈએ કે મેક્સિમમ કેપેસિટી ઓફ ધીસ હોઇસ્ટ એન્ડ લિફ્ટ ઇઝ 5 કિલો 10 કિલો એઝ ધ કેસ બીજે પણ હોય તે. And the gate should be locked by interlocking safe method. It should not open in between. મતલબ કે એનો ગેટ જે એટલો સેફટી વાળો હોવો જોઈએ કે કોઈ પણ વધારે વજન ઉચકાય જાય, લોડ વધી જાય તો એનો ગેટ ઓટોમેટિકલી ઓપન ન થઈ જવો જોઈએ, અધરવાઇઝ એ પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે. ટુ બી પ્રોપરલી એક્ઝામાઇન્ડ ઇન એવરી 6 months. દર 6 મહિને એકવાર એનું એક્ઝામિનેશન કરવાનું, મતલબ કે એને ચેક કરાવવાનું કે ઇન કેસ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન થઈ જાય. લિફ્ટિંગ મશીન, ચેન, રોપ્સ એન્ડ લિફ્ટિંગ ટેકલ્સ. મતલબ કે જે લોકો વજન ઉચકવા માટે જે હોઇટ્સ એન્ડ લિફ્ટની અંદર જે વસ્તુ યુઝ કરે છે, જેમ કે દોરડા, ચેન, સાંકળ, એ બધી વસ્તુમાં શું કહે છે કે ક્રેન, લિફ્ટિંગ મશીન એટસેટ્રા ટુ બી ઓફ ગુડ કન્સ્ટ્રક્શન, સારું મટીરિયલ યુઝ કરવાનું છે. ટુ બી એક્ઝામાઇન્ડ વન્સ ઇન 12 months. 12 મહિનાની અંદર એકવાર ચેક કરાવી લેવાનું એક્સપર્ટ પર્સન પાસે કે ઇન કેસ કોઈ પણ જાતની ડેફિશિયન્સી અરાઇઝ થાય તો એનું સોલ્યુશન થઈ જાય. ક્રેન એન્ડ લિફ્ટિંગ મશીન not to be loaded beyond safe working load, કે જે પણ સેફ વર્કિંગ લોડ છે એના કરતાં વધારે લોડ કરવાનો નથી. Crane not to be approached within 6 meter of place where any person is employed or working, કે જે જગ્યા ઉપર લોકો વર્ક કરે છે ત્યાંથી 6 ફૂટના અંતર, 6 મીટરના અંતરથી તમારી ક્રેન જે છે એને દૂર રાખવાની, ત્યાં લઈને જવાની નથી. રિવોલ્વિંગ મશીન મતલબ કે જે સતત ફર્યા કરે છે. મેક્સિમમ સેફ સ્પીડ મસ્ટ બી મેન્શન ફોર ઈચ મશીન, કે દરેક મશીનની એક સ્પીડ ડિસાઇડ કરવાની રહેશે કે કોઈ એક મશીન મેક્સિમમ કેટલું જે છે વર્ક કરી શકે, કેટલી સ્પીડથી દોડી શકે. વધારે સ્પીડ ઓવર સ્પીડ થઈ જાય તો એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. સ્પીડ ઇન્ડિકેશન ઇટ નોટિસ શુડ બી નોટ એક્ઝેક્ટ, મતલબ એવું કહે છે કે જે પણ એની મેક્સિમમ સ્પીડ હોય એ એની અંદર ક્લિયરલી મેન્શન કરેલી હોવી જોઈએ કે 120 પર મીટર પર સેકન્ડ, કે જે પણ એની સ્પીડ હોય મેક્સિમમ એ મેન્શન કરી રાખવાની, અને એના કરતાં વધી જાય તો સેફ્ટી મેઝર એના માટે રાખવા પડશે.
પ્રેશર પ્લાન્ટ કે જે જગ્યા ઉપર વધારે પ્રેશર ક્રિએટ થાય છે હવાનું, there should be safe working pressure on a pressure plant. Effective measures should be taken to ensure that the safe working pressure is not exceed મતલબ કે એક સેફટી પ્રેશર હોય કે આટલા પ્રેશરની અંદર મશીનરી વર્ક કરશે, જો એના કરતાં પ્રેશર વધી જાય મતલબ કે હવાનું દબાણ જે છે વધી જાય તો જોખમ છે, ડેન્જરિયસ છે ફોર ધી પ્લાન્ટ, ફોર ધી પર્સન કે જે એની અંદર વર્ક કરે છે. તો એક મેક્સિમમ પ્રેશર જે છે એ ડિસાઇડ કરીને રાખવાનું, એના કરતાં વધશે એક્સિડ થશે તો એના માટે મેજર જે છે એ રાખવા પડશે. ફ્લોર્સ એન્ડ સ્ટેર્સ એટસેટ્રા, જે પણ જગ્યા ઉપર જે ફ્લોર્સ છે એકદમ અને સ્ટેર્સ છે મતલબ કે જે પગથિયા છે એને કેવી રીતે રાખવા. ઓલ ફ્લોર્સ એન્ડ સ્ટેર્સ, સ્ટેપ્સ, પેસેજ એન્ડ ગેંગવેઝ શુડ બી ઓફ સાઉન્ડ કન્સ્ટ્રક્શન એન્ડ પ્રોપરલી મેન્શન, કે જે જગ્યા ઉપર તમે લોકો રોજ હલનચલન કરો છો, સ્ટેટ પગથિયા છે જે આર્ટિફિશિયલ છે એની વાત કરું છું કે જેની ઉપર ચડીને તમે કોઈ પણ મશીનરી પાસે જાઓ છો કે વર્ક કરો છો, એ બધું ગુડ મસ્ટ મટીરિયલ હોવું જોઈએ, મતલબ કન્સ્ટ્રક્શન કરેલું ગુડ મટીરિયલમાંથી હોવું જોઈએ. કોઈ કચકડો હોય મતલબ કે કોઈ બેકાર મટીરિયલમાંથી યુઝ કરેલું હોય તો કોઈ પર્સન એની ઉપર જ્યારે જાય એનો યુઝ કરે એટ ધેટ ટાઈમ તો કંઈ એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. Pit sumps and opening in a floors etc. Pit sumps etc. should be securely covered and fence. જે પણ મશીનરી છે એને પંપ છે, સમ્પ છે એને શું કરીને રાખવાની, કવર કરીને રાખવાની, ફેન્સિંગ કરીને રાખવાની. Excessive weight, વધારે પડતો વજન. No person should be employed to hold more weight than the person can hold. એક વ્યક્તિ જેટલું વજન, જેટલો વેઇટ ઉચકી શકતો હોય એટલો જ વજન, એટલું જ વર્કલોડ એની ઉપર રાખવાનો. એના કરતાં વજન વધારે જો વેઇટ એ લોકો હોલ્ડ કરશે તો એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. પ્રોટેક્શન ઓફ આઈ સેફટી પ્રોવાઈડ કરવાની. પ્રોવાઇડેડ ગોગલ્સ ઇફ વર્કર હેવ ટુ વર્ક ઓન સમથિંગ સ્ટ્રેચિંગ ટુ ધ આઈસ, મતલબ કે કોઈ વર્કર એવું વર્ક કરે છે જે આંખને નુકસાન કરતું હોય તો એવા દરેક વર્ક કરવા માટે સ્પેશિયલ વર્કર્સને જે પણ ગોગલ્સ છે એ પ્રોવાઈડ કરવાના. ગોગલ્સ સિવાય જે પણ કાચ, જે પણ સેફટી મેજર આવતા હોય એ પ્રોવાઈડ કરવા પડશે. ફોર એક્ઝામ્પલ કોઈ વેલ્ડિંગ રિલેટેડ વર્ક હોય તો એનાથી આંખને નુકસાન થતું હોય તો એના માટેનો જે સ્પેશિયલ કાચ છે, ગ્લાસ છે એ પ્રોવાઈડ કરવો પડશે, ગૂગલ્સ પ્રોવાઈડ કરવા પડશે. ડેન્જરિયસ ફ્યુમ્સ મતલબ ધુવાળો. Prohibited to employ worker in a place where dangerous gas and fumes is a pressure present. Practicable measures should be taken for removal of gas and fumes. મતલબ જે પણ ધુવાળો ઉત્પન્ન થાય છે, જે પણ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કરો છો, ધુવાળો ઉત્પન્ન થાય, ગેસ નીકળે છે તો એ જગ્યા ઉપર જો ભરાવો થતો હોય તો એ પર્સન, કોઈ પણ પર્સનને એવી જગ્યાએ રોકવાનો નથી. તો ત્યાંથી ધુવાળાને બહાર કાઢવા માટે, ફ્યુમ્સ એન્ડ ડસ્ટને બહાર કાઢવા માટે જે પણ સેફ્ટી મેજર હોય લેવા પડશે જેથી કરીને કોઈ પણ પર્સન ડેન્જરસ થાય નહીં. Portable electric light, it should not be above 24 volts. Portable lights મતલબ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને ચેન્જીસ કરી શકાય છે, ટ્રાન્સફર કરી શકાય છે, લઈ જઈ શકાતી હોય તો આવી લાઇટ તમે તમારા બિઝનેસ ફેક્ટરીની અંદર યુઝ કરી શકશો, બટ એના વોલ્ટેજ જે છે એ 24 વોલ્ટેજ કરતાં વધારે હોવું જોઈએ નહીં. અધરવાઇઝ ઇટ વિલ ક્રિએટ એ પ્રોબ્લેમ સમટાઈમ. કોઈ લોકો માટે એ પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે, એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. Explosive or inflammable dust or gas etc. Take all the measures for safety and to prevent explosion or ignition of gas and fumes. મતલબ કોઈ ધુવાળો છે, ગેસ નીકળતો હોય જેથી કરીને હેલ્થને નુકસાન થાય, જો શ્વાસમાં જાય નુકસાન થવા ચાન્સીસ હોય તો આ ધુવાળાને બહાર કાઢવા માટે કે ગેસને ત્યાંથી રિમૂવ કરવા માટેના સેફટી મેજર લેવા પડશે. Precaution in case of fire. There should be a separate exit for case or fire. There should be facility for extinguish the fire. મતલબ એવું કહે છે કે જો આગ લાગી જાય તો એવા કેસમાં ત્યાંથી નીકળવા માટે ઇમરજન્સી એક્ઝિટ થવા માટેની કોઈ સ્પેશિયલ ફેસિલિટી પ્રોવાઈડ કરવી પડશે. જેમ કે તમે ઘણીવાર જોતા હોય કે કોઈ બિલ્ડિંગમાં જો આગ લાગી જાય, ઇમરજન્સી ત્યાંથી નીકળવા માટેના કોઈ જગ્યા નથી, મતલબ કોઈ પ્લેસ નથી તો કોઈ પણ પર્સન અંદર જ રહી જાય અને ડેન્જરસ છે, મતલબ કે ચાન્સીસ છે કે ભાઈ અકસ્માત થશે. દેર શુડ બી અ ફેસિલિટી ઓફ એક્સટિંગ્વિશ ધ ફાયર. માની લો કે બાટલા તો છે લાલ કલરના પણ પેલા વર્ક નથી કરતા, મતલબ કે એક્સપાયર થઈ ગયેલા છે તો નહીં ચાલે. તો જે પણ સેફટી મેજર છે એ ધ્યાનમાં રાખવાના છે. એક્સટિંગ્વિશ ધ ફાયર મતલબ કે આગને બુઝાવવા માટે. રોલ ઓફ ઇન્સ્પેક્ટર, મોસ્ટ આઈએમપી, કે જે પણ ઇન્સ્પેક્ટર જે છે જે ફેક્ટરીઝ પ્રિમાઇસીસની અંદર તો કે એનો રોલ્સ શું છે, મતલબ કે જઈને શું ચેક કરી શકે, તો એનો રોલ્સ ઓફ ઇન્સ્પેક્ટર જે છે ફ્રોમ ધ નેક્સ્ટ લેક્ચર વી વિલ કન્ટિન્યુ ફ્રોમ ધેટ.